રામ રામ સીતારામ, કેમ છો બધાય? મજામાં છો ને? આઈ હોપ કે બધાય મજામાં હશો. અમે પણ એમ બધાય મજામાં છીએ. અને આજે તો કાંઈ કામમાં તો છે, દવા છાંટે છે અમારા કૌશલના પપ્પા. હળવું હાલે, કૌશલ પપ્પા દવા છાંટે છે. બતાવું સૌ જોઈ દવા છાંટે છે મકાઈમાં ને પછી કપામાં અને આ ડોડામાં બેમાં છાંટવાનું શરૂ છે. તમને બતાવવા કહીએ ઊભા છે, હું તમને બતાવું સવા ઘડીએ દવા છાંટે એ હાયલા જાય છે. અને અમારે આમાં કોળિયું છે તાક તાક પારેલા, એટલે પારેલું હતું અમે હમણાં ઘણા દીથી જા તે દિવસે પાર્યું હતું, પણ હવે બે કોળી સુકાઈ ગયું હતી. અમે કંઈ લઈ લઈએ, પછી પાણી મૂકવાનું છે, ત્યાં પાણી શરૂ કરી દઈએ. તો દવા છાંટે છે. જય માતાજી મિત્રો, અત્યારે જે સારા માટે મકાઈ કરેલી છે તેમાં ઈળો છે અને એના કારણે પાન ખવાઈ ગયા છે. આપ જોઈ શકો છો આ રીતે. એટલે કોરોઝન દવા આવે છે, જે ભારે દવા આવે છે અને તેના કારણે ઈયળનો ઉપદ્રવ ઘટી જાય છે. તો આજે દવા છાંટવાનું લીધું છે. પહેલાં કપાસમાં જે દવા છાંટવાની હતી ઉલાલા, એ દવા છાંટી દીધી છે. આ વાડીએ કપાસ નબળો હતો, પરંતુ અત્યારે કપાસમાં સુધારો થયો છે ને ઘણો સારો કપાસ થઈ ગયો છે. આપ જોઈ શકો છો આ રીતે. તો દવા છાંટી દઈએ. કેટલાય દવાના નામ આવડે, ઉલાલા આવે ને કોરોઝન આવે, ન હોય એવા નામ આવે આમાં. તો જો કપા પહેલાં તો અમારે આ વાડીમાં કપા હતો જ નહીં. કોકને એમ લાગે કે એમાં હવે આમાં આપણે શું કરવું, જાહેર કરવી કે શું કરવું એમ હતું ને. એના બદલામાં જો કપા સારામાં સારો થઈ ગયો છે. ને પહેલાં આમાં પાણી લાગ્યું એટલે ખાલી એમને પાંદડા બધું કરી ગયું હતું. એક નાનો આમ તો વેચનો છોડ ઊભો હતો, એમાંથી હાવ બળ્યું દાંડલા. આ એક દાંડલો જ ઊભો હતો, એમાંથી ઝીણી પાંદડી ફૂટી, એમાંથી જો આ કપાસે થઈ ગયો છે. તમને બતાવું છું. જો આ વાડીમાં કપા હતો જ નહીં, એના બદલે આ એક ચમત્કાર રૂપી જો અમારે આ કપા થઈ ગયો છે. નકર રાતને દિવસે અમે બળતરા કરતા હતા. ઓલી વાડીએ પીવા પડી ગયો છે, એટલે બળતરા તો હજી સલું જ છે, પણ આ વાડીએ બેક સારું છે. અને હવે વીણી આવી ગઈ છે, આમ બેક તળી ગયો છે, એટલે આપણે વીણવાનું શરૂ કરવાનું થાય 1-2 દીમાં દાળિયા કરીને. અને તમને કીધું હતું કે અમારે ભેંસ લેવાની છે. એ ભેંસ અમે જતા કાલે આમ ગામત્રે, એટલે ના જોઈ છે અમને, જો સારી લાગશે, ફિટ પડશે. હું તો નહોતી ગયા, પપ્પા જતા. તો એકવાર એક બ્લોકમાં કીધું હતું કે મારે ભેંસ લેવાની છે. કાલે અમે 12 ગામ ગયા હતા, એના અમને ભેંસ અમારી બેને એને સિંધાડ્યું છે કે અહીંયા 2 ભેંસ આવશે, તમારે જે ભેંસ લેવી હોય એ તમે જોવા જાઓ. તો અમારા કૌશલના પપ્પા જોવા જતા અને જોઈ તો ભેંસ તો સારી લાગી છે. હજી પણ ભાવતાલ કાંઈ કર્યો નહોતો, અને કાંઈ ભાવતાલ હજી કર્યો નથી. અમારા બેનને પૂછવામાં આવ્યું છે કે તમે ભાવતાલ કરો, પછી અમે અમારા કાકાજી અને કૌશલના પપ્પા 2 પાછા જોવા જશે, પછી ફીટ પડશે તો લેશું. અને ભેંસ સારી છે, ફોટા જોયા છે, વિડીયો જોયો છે, ભેંસ તો સારામાં સારી છે. પણ પછી આપણે ભાવતાલ કરે એ પછી આપણે લેવાનું થાય. 12 ગામ ગયા હતા, આજે 12 ગામ જવાનું થાય બપોર પછી. મારા ભાઈની બોલે એવું બધું છે, બીજું તો કાંઈ નવીનમાં છે નહીં. અને કાંઈ બ્લોકમાં એમ થાય છે કે મારા કૌશલના પપ્પા નોકરીએ વયા જાય, પછી નોકરીએ કામ હોય, પછી એને સમાચારની ચેનલ છે, એ ચેનલમાં એને કામ હોય ને અમારી ચેનલ પછી પડી રહે, એટલે અમારી ચેનલ અમુક કોઈ જોવે નહીં. પછી આમાં એમ થાય કે પછી વિડીયો હોય તો આગા પાછા મેળવાના થાય. જે રીતે મેકી શકીએ એવી રીતે નથી મેકી શકતા, ભૂલચૂક માફ કરજો. પણ કારક 2-3 દીથી થાય, કારક 3-4 જમણ જેવું થઈ જાય. પણ હવે આમાં જેવી ટાઈમ પ્રમાણે મૂકશું. ચાલો અમે જઈએ છીએ હવે મોટી જાગદાર, મારા ભાઈની ઓલે જઈએ છીએ. હમણાં 2 દીથાના ગામત્રા કરીએ છીએ. અમે મોટા મારથી મોટો છે એ ભાઈની ઓલે જઈએ છીએ. જાગદાર ગયેલા હતા, નાલી એવા છીએ. હવે શીભડું મળશું અને શીભડું ખાવાની તૈયારી ચાલે છે. તમે જોઈ શકો છો આ શીભડું મોટું જબરંગ થઈ ગયું છે. અને હવે કાંઈ બહુ શીભડા પડતા નથી. હવે શીભડાનું કામ પૂરું થઈ ગયું છે, હવે શીભડા કાંઈ પડતા નથી. ચાલો તો શીભડું મળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ડીશ તૈયાર થઈ ગઈ છે, બસ હવે મોઢામાં નાખ્યું એટલી જ વાર છે. તો આ બાપ દીકરો બે જશે શીભડું ખાવા. હાલો શીભડું ખાવા. અમારા કૌશલભાઈ તો જો અમે હજી આવ્યા છીએ. મારા ભાઈને વળેલી એટલે નાલે ગુલ્ફીને કોણ પ્રાણે લેવડાવ્યો. શરદી થઈ ગયેલી છે, તાવ જેવું આવી ગયું, તો એ છતાં એને ગુલ્ફીને એવું વેન કર્યું, એટલે એ ખાઈને ધરાઈ ગયેલો છે. હવે ચા પીધી.
હવે થોડીક ભૂખ લાગી હતી, સીબડું મળ્યું છે ને ચાલો બધા સીબડું ખાવા. તું ત્યાં જાશો? નિશાળે જા કાલ? તો અત્યારમાં કેમ તૈયાર થઈ ગયો? દાદાનું નામ આવડે? દાદાનું નામ? વાહ. ફૂઈનું નામ આવડે? બોલ બોલ. પછી કાકીનું નામ આવડે? શું છે કાકીનું નામ? નામ પગે ટીલી. કાકીનું નામ બોલ. પાયલ કાકી. કાકાનું નામ આવડે? બોલ. ભાવેશ કાકા. ભાવેશ કાપા. નિશાળે જાય તો એકડા કેમ બોલી? બોલ. હા. બસ પૂરા. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ઢમ. તો મને તો એમ શીખવાડે નિશાળે ભણવા જાતી ને. આમ તો મને તો એમ શીખવાડતા એકડે એક, બગડે બે, ઢમ. મને તો એમ શીખવાડતા. તું બોલતો? તને કેમ?